મિત્રો આપણે જઈ રહ્યા છીએ દ્વારકાથી બેટ દ્વારકા. બેટ દ્વારકા જે છે દ્વારકાથી 33 કિલોમીટર દૂર થાય છે. એવું કહેવાય છે કે બેટ દ્વારકામાં સોનાની નગરી જે દ્વારકાધીશની હતી તે અહીંયા વર્ષો પહેલાં હતી, પણ જે અત્યારે એના અવશેષો પણ આજની તારીખે પણ ત્યાં મળે છે. બેટ દ્વારકા જવું હોય તો તમે દ્વારકાથી ઓખાના રસ્તા પર આવી શકો છો અને ત્યાંથી બોટમાં બેસીને બેટ દ્વારકા જઈ શકો છો. અત્યારે આપ જોઈ શકો છો બાજુમાં રોડ કન્સ્ટ્રક્શનનું ડેવલપમેન્ટનું પણ કામકાજ ચાલુ છે. તો ફ્યુચરમાં તમને બહુ જ સારા એવા હાઈવે પણ અહીંયા જોવા મળી શકશે. અહીંયા તમે જે રીતે બાજુમાં જોઈ શકો છો સંખ્યાબંધ જે હોડી નાવડી કહેવાય તે અહીંયા આપ જોઈ શકો છો. બેટ દ્વારકામાં ટાઈમિંગ સવારે 8:30 થી રાત્રે 8 વાગ્યા સુધી તમે તેની મુલાકાત લઈ શકો છો. હવે અહીંયાથી બેટ દ્વારકા માત્ર 5 કિલોમીટર દૂર છે. ત્યાં રસ્તામાં મીઠાપુર કરીને ગામ આવે છે, ત્યાં ટાટા કેમિકલ્સ કંપનીનું ડિવિઝન પણ ત્યાં આવેલું છે. એ પણ કંપની તમે બહારથી જોઈ શકો છો. ઓખા હવે માત્ર 4 કિલોમીટર દૂર છે. તો ઓખા આવવા માટે ટ્રેન પણ ચાલુ છે. અમદાવાદથી રાજકોટથી ઓખા માટે તમને ઘણી બધી ટ્રેન સર્વિસ પણ સારી રીતે મળી શકશે, જે દ્વારકાથી થઈને પણ અહીંયા આવે છે.